ચાલો સત્ય પ્રકાશ વતી ઓનલાઈન આપનું સ્વાગત છે. કેમ છો બાળકો, મજામાં ને? આજે આપણે ગણિતમાં, આજેનો વિષય છે ગણિત, અને આપણે આજે શું શીખીશું, 11 થી 20 ના અવળા અંક. જોજો, આ અવળા લખ્યું છે, સવળા નહીં, અવળા અંક, અને વચ્ચેની સંખ્યા લખો. તો અવળા અંક એટલે મેં તમને કીધું છે ને કે આપણે જો આમ પગથિયા ચડતા હોય, 1 2 3 એ ઉમેરતા જવાના, એટલે ચડતા ક્રમમાં કહેવાય, એટલે સવળા અંક કહેવાય. અને ઉતરતા ક્રમમાં એટલે અહીંયા 10 સુધી ચડી ગયા, પછી 9 8 7 6 એમ 1 સુધી આવે, એને ઉતરતા ક્રમમાં એટલે અવળા અંક કહેવાય. ચાલો તો આજે આપણે 11 થી 20 ના અવળા અંક શીખીશું. ચાલો, અવળા અંકમાં પહેલાં મોટી સંખ્યા ઉપર આવે એટલે બગડે મીંડે 20. સરસ મજાનો બગડો અને મીંડું કરો, પછી એમાં એક ઉતરો, નીચે ઉતરો, એક એટલે એમાં એક બાદ કરો એટલે 1 9 19. ચાલો, 19માં એક બાદ કરીએ તો 1 8 18. 1 સરસ મજાનો અને સરસ મજાનો 8 8. 1 8 18. હવે 18 પછી નીચે આપણે પગથિયા ઉતરતા હોય તો કેટલામો ક્રમ આવે? 1 7 17. 18માં એક બાદ કરો એટલે 1 7 17. ચાલો, 17માં એક બાદ કરો એટલે કેટલા આવશે? 16. 16 કેમ લખાય? સરસ મજાનો 1, એની બાજુમાં સરસ મજાનો 6. 1 6 16. 16માં એક બાદ કરો એટલે 15. 1 સરસ મજાનો અને 1ને અડે નહીં એ રીતે 5. 1 5 15. ચાલો, 15માં એક બાદ કરો એટલે 14. તો 14 કેમ લખાય? 1 14. સરસ મજાનો મીંડાવાળો ચોગડો કરજો, 1 14. ચાલો, 14માં એક બાદ કરો એટલે 13. 1 13. ચાલો, 13માં એક બાદ કરો તો કેટલા વધશે? 12. તો 12 કેમ લખાય? 1 12. ચાલો, હવે નીચેની સંખ્યા તમારે તો લખેલી જ આવે છે. 12માં એક બાદ કરો એટલે 2 11 11. આ થયા અવળા અંક. ચાલો, અવળા અંક આપણે એકવાર બોલી જાય, બગડે મીંડે 20, 1 9 19, 1 8 18, 1 7 17, 1 6 16, 1 5 15, 1 14. 1 13. 1 12. 2 11. આને કહેવાય અવળા અંક. અને સવળા અંક લખો ત્યારે અહીંથી ચાલુ કરવાનું હોય, 11 12 13 એવી રીતે ચાલુ કરવાનું હોય. આ છે અવળા અંક. અહીંયા સવળા હોય ને તો તમારે અહીંથી ચાલુ કરવાનું હોય. આ અવળા અંક છે એટલે મોટી સંખ્યા ઉપર આવશે, આપણે નીચે ક્રમ ઉતરતું જવાનું એટલે અવળા અંક. હવે આપણે બાજુનું ખાનું છોડી દેવાનું એટલે ટપકું કરી દેવાનું. ચાલો, ફરી પાછું આપણે લખીએ, અવળા અંકમાં મોટી સંખ્યા ઉપર, બગડે મીંડે 20, પછી એક બાદ કરો એટલે 1 9 19. ચાલો, એક બાદ કરો એટલે 1 8 18. હવે શું આવશે? એક બાદ કરો એટલે 1 7 17. 17 કેમ લખાય? 1 1 કરો પહેલા અને સરસ મજાનો 7 7. 1 7 17. હવે 17માં એક બાદ કરો એટલે 16. 16 કેમ લખાય? 1 6 16. 1 સરસ મજાનો, એની બાજુમાં સરસ મજાનો 6. 1 6 16. ચાલો, 16માં નીચે એક પગથિયું ઉતરો એટલે એક બાદ કરો, કેટલા આવશે? 15. તો 15 કેમ લખાય? 1 સરસ મજાનો, 1 5 15, બાજુમાં સરસ મજાનો 5. 1 5 15. ચાલો, 15માં એક પગથિયું ઉતરો, કેટલા વધશે? 14. 14 કેમ લખાય? સરસ મજાનો 1. હવે શું આવશે? સરસ મજાનો ચોગડો, મીંડાવાળો ચોગડો, 1 14. ચાલો, 14માં એક બાદ કરો, કેટલા આવશે? 13.
સરસ મજાનો એકડે એક અને સરસ મજાનો મીંડાવાળો એકડાને અડે ને એ રીતે તગડો એકડે તગડે તે ચાલો તેરમાં એક બાત કરો એક પગથિયું નીચે ઉતરો એકડે બગડે બાર બાર કેમ લખાય એકડે બગડે બાર એકડો સરસ મજાનો અને મીંડાવાળો બગડો એકડે બગડે બાર હવે બારમાં એક બાત કરો કેટલા વધશે અગિયાર બે એકડા અગિયાર સરસ મજાનો એકડો કરી એની બાજુમાં એકડાને અડે ને એ રીતે એકડો એક બે એકડા અગિયાર આથ્યા અગિયારથી વીસના અવળાંક ચાલો બાજુનું ખાનું છોડી દેવાનું હવે એને બાજુના ખાનામાંથી ફરી પાછું ચાલુ કરીએ બગડે મીંડે વીસ અવળાંક છે મોટી સંખ્યા ઉપર આવશે આપણે પગથિયા ચડતા હોય તો ઉપર આપણે દસ વીસ પગથિયા ચડ્યા હોય હવે નીચે ઉતરવું હોય તો આપણે એક બાદ કરવો પડે કેટલા આવશે વીસમાં એક બાદ કરીએ એટલે ઓગણીસ ઓગણીસ કેમ લખાય સરસ મજાનો એકડો સરસ મજાનો ગોળાય વારો સી કરીને વચ્ચે જરા ત્રાસી લીટી એકડે નવડે ઓગણીસ હવે ઓગણીસમાં એક પગથિયું નીચે ઉતરો એક બાદ કરો એટલે અઢાર સરસ મજાનો એકડે એક અને ત્રાસો લીટો કરીને ગોળાઈ વારો એકડે આઠ ને અઢાર ચાલો અઢારમાં એક બાદ કરીએ તો સત્તર સત્તર કેમ લખશું એકડે સાતડે સત્તર સરસ મજાનો એકડો અને મીંડાવાળો સરસ મજાનો સાંકડો એકડે સાતડે સત્તર ચાલો એક પગથિયું નીચે ઉતરો કેટલા વધશે સોળ સોળ કેમ લખાય એકડે ઝગડે સોળ સરસ મજાનો એકડે એની બાજુમાં એકડાને અડે ને અને મીંડાવાળો છગડે છ એકડે છગડે સોળ ચાલો સોળમાં એક પગથિયું ઉતરો નીચે એટલે બાદ કરો તો કેટલા વધશે પંદર પંદર કેમ લખાય એકડે પાંચડે પંદર સરસ મજાનો એકડો એની બાજુમાં સરસ મજાનો પાંચડો એકડે પાંચડે પંદર ચાલો એક પગથિયું નીચે ઉતરો કેટલા વધશે પંદરમાં એક બાદ કરીએ તો ચૌદ ચૌદ કેમ લખાય એકડે ચોગડે ચૌદ સરસ મજાનો એકડો અને બાજુમાં એકડાને અડે ને એ રીતે મીંડાવાળો ચોગડો એકડે ચોગડે ચૌદ ચાલો ચૌદમાં એક પગથિયું નીચે ઉતરો એટલે એક બાદ કરો તો કેટલા વધશે તેર તો સરસ મજાનું તેર કેમ લખાય એકડે તગડે તેર સરસ એકડો કરો અને બાજુમાં મીંડાવાળો ગોળાઈવાળો તગડો એકડે તગડે તેર ચાલો તેરમાં એક બાદ કરો કેટલા વધશે બાર બાર કેમ લખાય એકડે બગડે બાર સરસ મજાનો એકડો અને બાજુમાં મીંડાવાળો બગડો એકડે બગડે બાર ચાલો બારમાં એક બાદ કરો તો અગિયાર અગિયાર કેમ લખાય બે એકડા અગિયાર સરસ મજાનો એકડો એની બાજુમાં અડે ને એ રીતે બીજો એકડો બે એકડા અગિયાર હવે બાજુના ખાનામાં ટપકો એ ખાનું છોડી દેવાનું આ રીતે હજી બે લાઈન છે તમે એ રીતે ઘરે સી ડબલ્યુ કરજો ત્યારબાદ હોમવર્ક કરજો હવે આપણે લઈશું વચ્ચેની સંખ્યા વચ્ચેની સંખ્યા એટલે પહેલાં તો શું એ શીખી લઈએ આગળની સંખ્યા અને પાછળની સંખ્યા આપેલી હોય વચ્ચેની સંખ્યા આપણે લખવાની હોય અને આપણે કહેવાય જવાબ આગળની સંખ્યા લખેલી છે પછી ખાનું ખાલી છે પછી પાછળની સંખ્યા લખેલી છે તો આગળ અને પાછળની સંખ્યાની વચ્ચે જે સંખ્યા આવે એને આપણે જવાબ કહેવાય તો ચાલો બગડે બે છે અને ચોગડે ચાર છે તો બે અને ચારની વચ્ચેની સંખ્યા કઈ આવશે બોલો જોઈ બે અને ચારની વચ્ચેની સંખ્યા કઈ આવશે તગડે ત્રણ તો સરસ મજાનો ગોળાઈવાળો મીંડાવાળો તગડે ત્રણ આ તમારે જવાબ થઈ ગયો આગળની સંખ્યા અને પાછળની સંખ્યાની વચ્ચેની સંખ્યા તગડે ત્રણ બે ત્રણ અને ચાર ચાલો એની બાજુમાં શું છે આઠડે આઠ અને વચ્ચે નથી લખેલી સંખ્યા પછી એકડે મીંડે દસ તો આઠ અને દસ વચ્ચેની સંખ્યા કઈ આવશે ચાલો બોલો આઠ અને દસ વચ્ચેની સંખ્યા નવ હા નવ વડે નવ તો સરસ મજાનું સી જેવું કરી વચ્ચે જરા ત્રાસી લીટી નવ વડે નવ આઠ પછી નવ વડે નવ તો આઠ આઠડે આઠ નવ વડે નવ અને એકડે મીંડે દસ તો આ નવ વડે નવ એનો
જવાબ થઈ ગયો. ચાલો હવે આ રીતે જ અહીંયા જો ગળે ચાર હોય, પછી જગ્યા ખાલી હોય, અને પછી છ ગળે છ હોય તો વચ્ચેનો જવાબ પાંચળે પાંચ આવશે. ચાલો નીચે આવી જાઓ. એકડે તગડે તેર ખાલી જગ્યા અને એકડે પાંચળે પંદર. એકડે તગડે તેર, પછી શું આવશે? તેર અને પંદરની વચ્ચેની સંખ્યા કઈ આવશે? તો એકડે તગડે તેર પછી શું આવે? એકડે ચોગડે ચૌદ. ચાલો ચૌદ આવે તો એકડે ચોગડે ચૌદ. સરસ મજાનો એકડો ને મીંડાવાળો સૌ સરસ મજાનો ચોગડો. એકડે ચોગડે ચૌદ, એકડે તગડે તેર, ત્યાર પછી એકડે ચોગડે ચૌદ, અને પછી એકડે પાંચડે પંદર, એટલે ચૌદ એનો જવાબ થયો. ચાલો એકડે સાતડે સત્તર, અને હવે ખાલી જગ્યા પછી એકડે નવડે ઓગણીસ. તો આગળની અને પાછળની સંખ્યા લખેલી છે, વચ્ચેની સંખ્યા કઈ આવે? તો તમારે એકડે સાથે સત્તર પછી શું આવે? અઢાર. તો અઢાર કેવી રીતે લખવા? તો એકડે આઠડે અઢાર. તો સરસ મજાનો એકડો કરો અને સરસ મજાનો ખાના બહાર ન નીકળે એવી રીતે આઠડો. આ તમારે જવાબ થઈ ગયો. એકડે આઠડે અઢાર, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, એટલે આ તમારે એકડે આઠડે જવાબ થઈ ગયો. ચાલો